साबरकांठा जिल्लामां छेल्ला बे दिवसथी वरસેલ વરસાદના કારણે ખેડૂતોની હાલત કફોડી બની ગઈ છે। જિલ્લામાં સૌથી વધુ 75,000 કરતા વધુ હેક્ટરમાં મગફળીનું વાવેતર છે, તો આ ઉપરાંત કપાસ, કઠોળ, ડાંગર સહિત શાકભાજીના પાકોનું પણ વાવેતર કર્યું છે। પરંતુ વરસાદે ખેડૂતોના હાલ બેહાલ છે। મગફળીની તો મગફળીના દાણા અને મગફળી પલળી જવાથી કાળી પડી ગઈ છે અને જેમાં ભારે નુકસાન થયું છે। ખેડૂતોના જે અત્યારે વાઈએ છે એમાં મગફળી કપાસને બધું ખેડૂતો માટે બહુ એમ કે ભારે નુકસાન વેઠવું પડે છે, કારણ કે એકર પાસે 25-30 હજાર રૂપિયા એમના ખર્ચો અડે છે। એમાં બિયારણ છે, ખાતર છે, દવાઓ છે, પછી મજૂરી છે, એટલે મારી 3-4 મહિનાની જે મજૂરી હોય છે એ આ ચોમાસામાં ફેલ જતી રહેતી હોય છે, એટલે ખેડૂતોને બહુ નુકસાન વેઠવું પડે। એટલે એમ કે આ વરસાદ આવે એટલે આ પશુઓ અને ઘાસચારો તો બસ બચત નહીં, પછી મગફળી વેચવા જઈએ ને તો તેઓ ભાવ મળે નહીં, એટલે ખેડૂતો પાયમાલ થઈ જતા હોય છે। વાવાઝોડું ભારે આવ્યું તો વરસાદના કારણે બધું ઘણું નુકસાન વેઠવું પડતું હોય છે ખેડૂતોને। અમારે કાલે વરસાદ પડવાના કારણે એક ખેતરની મફળી લીધી હતી, એક ખેતરની મફળી બગાડ થઈ ગયો, એના કારણે ઘાસચારો જે બેસવાના કોમમાં બી ના આવે અથવા મફળી કાળાશ પડવાથી ભાવના મને નુકસાન, ખેતીવાડીમાં અમારે બહુ જ નુકસાન આવ્યું છે। કપાસ જે વાવાઝોડું ઉપર્યું, વાવાઝોડાના કારણે કપાસ બી નમી ગયા, ડાંગર હતી ડાંગર બી પેલી થઈ ગઈ, એના કારણે બહુ જ નુકસાન થયું છે, ખર્ચો કર્યો પાછળ બહુ જ નુકસાન થયું છે અમારે।